आजना कार्यक्रम में उपस्थित समग्र गुजरातना सौ धारासभ्यश्रीओ, पूर्व धारासभ्यश्रीओ, संसद सभ्यश्रीओ, पूर्व मुख्यमंत्री श्रीओ, पूर्व विधानसभाना अध्यक्ष उपाध्यक्ष श्रीओ, सौथी पहला तो हूँ आजे शंकर भाई नो हृदयपूर्वक धन्यवाद करवा मांगु छु। धन्यवाद बे वातों माटे करवा मांगु छु कि मारो देश भर में अनेक राज्यों में प्रवास थाय छे, अनेक राज्य ने विधानसभाओं में पण जवानु थाय छे, धारासभ्यों ना अभ्यास वर्ग में हूँ अचूकपणे जतो हूँ छु, परंतु क्याय मैं लेजिस्लेटिव ड्राफ्टिंग माटे नो अभ्यास वर्ग आज सुधी जोयो नथी जे शंकर भाई करे छे। लेजिस्लेटिव ड्राफ्टिंग ए संविधान थी चालता देश माटे खूब जरूरी अने अगत्यनी कला छे जे लुप्त थती जाय छे। ने शंकर भाई आजे आ अभ्यास वर्ग करी, पांच सत्रों करी, फरीवा लेजिस्लेटिव ड्राफ्टिंग माटे एक प्रकारनी चर्चा थी शू फायदो थशे एनी मने खबर नथी, पण काल अखबारों में छपाशे एनाथी एक क्यूरियोसिटी पण उभी थशे, एना माटे हूँ शंकर भाई नो खूब खूब धन्यवाद करवा मांगु छु। अने बीजा विषय माटे धन्यवाद कि अध्यक्षश्री आपे मने आ विधानसभा में घणा वर्षो पछी आवानी तक आपी, एटला माटे खूब खूब धन्यवाद। तमे ना बोलायो हो तो मारू आवानू लगभग असंभव, कारण के हूँ हवे धारासभा नो सभ्य छू ज नहीं। अने आ गृहनी अंदर प्रवेश करतानी साथे ज अनेक यादो, अनेक संस्मरणों, सारा नरसा, अनेक प्रकारना प्रसंगों एक साथे चलचित्रनी जेम स्मृति पटल आगर थी पसार थता मैं जोया। आज विधानसभा में मारी संसदीय कार्यकालनी शुरुआत थई, कारकिर्दीनी शुरुआत थई, पांच टर्म सुधी हूँ सतत धारासभ्य तरीके चूंटायो, अहीं गृहमंत्री तरीके काम करवानी पण तक मरी, गुजरातना शताब्दीनी 50 वर्षनी उजवणी पण मैं अहीं जोई। अहीं आगर 2002 ना रमखाणो वखते सर्जायेलू वातावरण पण मैं जोयुं, अनेक विध गुजरातना विकासना संकल्पो, चर्चाओ ने गुजरातनी अंदर युगांतकारी परिवर्तन करवावाळा अनेक कायदाओना सृजननो हूँ अहीं भागीदार बन्यो। 1997 थी 2017 सुधी हूँ आ गृहनो सदस्य रह्यो, घणो शीख्यो ने घणो अनुभव मळ्यो। आजे बहु वर्ष पछी फरी एक वार 20 वर्ष ज्यां काम कर्युं ए जग्याए फरी वार आवानो मोको आप्यो, शंकर भाई तमारो हृदयपूर्वक आभार। आ एज गुरु छे ज्यां भारतीय जनता पार्टीनी सरकार बन्या पछी मैं गुजरातनी अंदर सामान्य माणसनी चिंता करी शासनने कई रीते परिवर्तित करी शकाय ए जोयुं। आ एज गुरु छे ज्यां आगर मैं आजना वडाप्रधान अने वखतना मुख्यमंत्री नरेन्द्र भाई ने एक संकल्प रजू करता जोया कि गुजरातना गामे गाम में हूँ 24 कलाक वीजळी पहोंचाड़ीश। नरेन्द्र भाई ए संकल्प रजू कर्या पछी जारे पोतानी मुख्यमंत्रीनी चेम्बर में बैठा था त्यारे विरोध पक्षना नेता श्री अमरसिंह चौधरी हता, ए मित्र भावे मळवा आया था, हूँ त्यां ज बैठो तो अमरसिंह जी भाईए कह्युं तुं कि नरेन्द्र भाई हूँ व्यवसाय इजनेर छू ने हूँ तमने कहूँ कि आ शक्य नथी, तमे उतावरे बोली गया छो। नरेन्द्र भाई ए वक्त जवाब आप्यो तो
સાચ અર્થમાં ઉતાવળે બોલી ગયો છું. મારા મનમાં કોઈ આયોજન નથી, પણ હું મનથી બોલ્યો છું અને હું કરીને જ જંપીશ. અને આજે ગુજરાતની જનતાનો અનુભવ છે કે 2003 થી સમગ્ર ભારતમાં પહેલીવાર ગ્રામીણ ક્ષેત્રમાં 24 કલાક વીજળી આપવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતે કરી હતી. જ્યોતિગ્રામ યોજનાએ ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રમાં અનેક વિધ પરિવર્તનો કર્યા. પછી કન્યા કેળવણીનો સંકલ્પ હોય, જેમાં 100% એનરોલમેન્ટ અને 0% ડ્રોપઆઉટ રેશિયો નક્કી કર્યો. ધોમધખતા તાપમાં પટાવાળાથી લઈ મુખ્યમંત્રી સુધી બધા જ લોકો બાળકીઓને ભણાવવાનો સંકલ્પ લઈ નીકળ્યા. સાગર ખેડુ કલ્યાણનો સંકલ્પ હોય, વનબંધુ કલ્યાણનો સંકલ્પ હોય, કે આરોગ્યનું એક આધારભૂત મોડેલ બનાવવાનું હોય, આ બધી જ પ્રક્રિયા આજ સદનની અંદર ચાલતા મેં જોઈ છે. અને ગુજરાતની અંદર સમગ્ર દેશમાં પહેલીવાર શિક્ષણનો સમગ્રતાથી વિચાર થયો. સમગ્રતાથી પ્રાથમિક શિક્ષણથી લઈ ઉચ્ચતમ કક્ષાના શિક્ષણ સુધીનો તો વિચાર થયો જ, પણ માના પેટમાં બાળક હોય, ગર્ભ હોય, એ વખતે પણ એક શિક્ષિત કરી શકાય એવા પ્રયોગની શરૂઆત પણ આ ગુજરાતની અંદર થઈ અને આજે પણ આગળ વધી. ધર્મ સ્વાતંત્ર્ય વિધેયક આજે પણ સુપ્રીમ કોર્ટના અનુમોદન પછી જે જે રાજ્યો પોતાના રાજ્યમાં ધર્મ પરિવર્તન અટકાવવા માગતા હોય એના માટે આદર્શ બન્યું. અને નુકસાન કરતા જાહેર સાહસોનો વિષય એક વિશિષ્ટ ચર્ચાના સબ્જેક્ટમાં વિપક્ષના નેતાએ ઉઠાવ્યા પછી નરેન્દ્રભાઈએ આપણા પીએસયુને નફો કરતા કરવા માટે જે પુરુષાર્થ કર્યો, જે આયોજન કર્યું અને બધી પીએસયુને લગભગ નફો કરતા કર્યા, એ પણ આજ વિધાનસભામાં થયું. જય સંચલનો સંકલ્પ આ વિધાનસભામાં લેવાયો અને 3 મહિનાની અંદર 1.5 લાખ ચેકડેમો, સુજલામ સુફલામ યોજના, નર્મદા પૂરી કરવાનો સંકલ્પ અને પછી સૌની યોજનાથી સૌરાષ્ટ્રની તરસી ધરાના ઇંચે ઇંચમાં પાણી પહોંચાડવાની વાત પણ આજ વિધાનસભાની અંદર થઈ. અનેકવિધ આયામોનો સ્ટડી કરી સમગ્રતાથી ગુજરાતની ઔદ્યોગિક નીતિનો દસ્તાવેજ પણ એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ આજ વિધાનસભામાં લઈને આવેલા. મેં પણ એમાં મારા વિચારો વ્યક્ત કરેલા અને એ વખતે એમને કહ્યું હતું કે સૌથી મોટું, સૌથી વધુ રોકાણ લાવવું ઉદ્દેશ ના હોઈ શકે. જે દુનિયામાં સમય બદલવા વાળી ઇન્ડસ્ટ્રી છે, ઉદ્યોગો છે, એ ગુજરાતમાં આવવા જોઈએ. અને આજે મિત્રો આપણે ધ્યાનથી જરા બારીકીથી જોઈએ તો સેમિકન્ડક્ટર હોય, વિમાન બનાવવાની ફેક્ટરી હોય કે ગ્રીન હાઇડ્રોજન હોય, ભારતની અંદર શરૂઆત એની ગુજરાતમાંથી. આજે વિઝન અને આજે સંકલ્પ એ નીચે સુધી પહોંચ્યો એનું માધ્યમ આજ સદન બન્યું. આજ સદનના નિયમો, આજ સદનની ચર્ચાઓ અને સદનની અંદર બનેલા કાયદાઓથી જ આ જનકલ્યાણની સરવાણી ફૂટી, જે આજ ગુજરાતને સ્વાભાવિક લોકમુખે સૌથી વિકસિત રાજ્યની દિશામાં લઈ જવાનું એને કામ કર્યું. અને એના પરિપાક રૂપે જ સમગ્ર દેશની જનતાએ ગુજરાત મોડેલને સ્વીકાર્યું. નરેન્દ્રભાઈ 2014માં ભારતના વડાપ્રધાન બન્યા અને આજે નરેન્દ્રભાઈના 10 વર્ષ પૂરા થયા પછી ભારત વૈશ્વિક આકાંક્ષાઓનું કેન્દ્ર બન્યું, એનું મૂળ આપણી આ ગુજરાત વિધાનસભામાં. જનકલ્યાણના અનેક કીર્તિમાનો, અનેક રેકોર્ડો નરેન્દ્રભાઈએ રચવાનું કામ કર્યું. 10 વર્ષમાં 60 કરોડ લોકોના ઘરમાં એમને ઘર આપવાનું, ઘરમાં ગેસ આપવાનો, ઘરમાં વીજળી આપવાની, ઘરમાં શૌચાલય આપવાનું, ઘરની અંદર 5 કિલો અનાજ ફ્રી ઓફ કોસ્ટ આપવાનું, 5 લાખ સુધીની પૂરી દવાઓ આપવાની, અનેકવિધ જનકલ્યાણના કામો
અને 10 વર્ષની અંદર 25 કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર કાઢવાનું કામ જે ભારતની અંદર થયું એની મૂળ અહીંયા આ વિધાનસભામાં જ નખાઈ. મેં થોડું શંકરભાઈ જોડે અહીંયા આવતા પહેલાં થોડી ચર્ચા કરી કે ભાઈ શું શું કર્યું તમે અભ્યાસ વર્ગની અંદર. ઘણું બધું ડિટેલ કામ કર્યું છે, લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ મારા માટે તો કમસે કમ ખૂબ રસનો વિષય છે, અને હું માનું છું કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ કાયદાના રાજ્યનું મૂળ છે. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની કલા લુપ્ત થાય તો ના કેવળ લોકશાહીનું નુકસાન થાય, ના કેવળ રાજ્ય અને દેશનું નુકસાન થાય, દેશની કરોડોની જનતાનું નુકસાન થાય. કાયદો બનતી વખતે, કાયદો બનવાની પ્રક્રિયા સમજ્યા વગર જો કાયદાનું ડ્રાફ્ટિંગ કરીએ તો કાયદો ક્યારેય પોતાના ઉદ્દેશોને સિદ્ધ ના કરી શકે. આપણે મલ્ટી પાર્ટી ડેમોક્રેટિક સિસ્ટમ સ્વીકારી બહુપક્ષીય સંસદીય લોકશાહી પ્રણાલિકાને ભારતે સ્વીકારી અને એની અંદર કાયદા બનાવવાની વાતને અનેક નિયમોથી બાંધીને એક પ્રક્રિયા નિશ્ચિત કરી. અલગ અલગ પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ જનતાની વચ્ચે ફરતા હોય, જનતાનો સંપર્ક કરતા હોય, ધારાસભ્યશ્રીઓ સંસદ સભ્યશ્રીઓ જનતાની વચ્ચે જતા હોય, સંગઠનના કાર્યકર્તાઓ જતા હોય, જનતાની તકલીફ એમની જોડે આવે, જનતાની જરૂરિયાતો એમની પાસે આવે અને જનતાની તકલીફ અને જરૂરિયાતો દૂર કરવાની સંવેદના એમની અંદર હોય અને એ પાર્ટીના માધ્યમથી ધારાસભ્યો જોડે અને ધારાસભ્યોના માધ્યમથી સરકાર જોડે પહોંચે. સરકાર જોડે સંવેદનાઓ પહોંચ્યા પછી, જરૂરિયાત પહોંચ્યા પછી એનો પોલિટિકલ સંકલ્પ, એનું પોલિટિકલ સ્વરૂપ એક કેબિનેટની નોટ બને અને કેબિનેટ નોટને કાયદામાં ઢાળવાનું કામ લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટનું છે. એમાંથી બિલ બને, એમાંથી કાયદો બને. આગળની પ્રક્રિયા તો બહુ સરળ છે. સામાજિક રીતે કામ કરતા, રાજનીતિક રીતે કામ કરતા વ્યક્તિઓ લોકોની વેદના પારખે, એની જરૂરિયાતો પૂછે, એને વાચા આપે, ત્યાં સુધીની પ્રક્રિયા તો બહુ સરળ. એની અભિવ્યક્તિ પણ થાય, કેબિનેટ નોટ બનવાની પણ અભિવ્યક્તિ બહુ સરળ. આ સમગ્ર રાજ્યની અંદર આતંકવાદ સમાપ્ત થવો જોઈએ, એ ઈચ્છા અને ઈચ્છાની અભિવ્યક્તિ બહુ સરળ. પરંતુ આતંકવાદ સમાપ્ત કરવા માટે ગુજકોકનો કાયદો લાવવો હોય તો ગુજકોકનો કાયદો કઈ રીતે લાવવો જેથી આતંકવાદ માટે કોઈ જગ્યા ના બને, એનું કામ એ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગનું છે. અને જ્યાં સુધી આ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ કાયદો લખવાની પ્રક્રિયા એ સંપૂર્ણ વૈજ્ઞાનિક રીતે સુવિકસિત ના હોય, લોકતંત્ર સફળ થવાની સંભાવના જ નથી. હું પછી તમને ડિટેલ વાત કરીશ, પરંતુ હું એટલું ચોક્કસ કહું છું કે આજે મેં એનો અભ્યાસક્રમ જે જોયો, જનરલ રૂલ્સ, સ્ટેચ્યુટરી લેજિસ્લેશનના પ્રિન્સિપલ્સ, ડ્રાફ્ટિંગની ભાષા, લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટેના કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ, સંવિધાનના ફંડામેન્ટલ્સ જે કાયદો બનાવતી વખતે વાયોલેટ ન થાય એનું ધ્યાન રાખવાનું, અને એક્ટને સ્ટ્રક્ચર અને ફોર્મેશનમાં રાખવો, એક વિષય ખાલી છૂટી ગયો છે, કઈ વાતને કાયદામાં લેવી અને કઈ વાતને નિયમમાં લેવી. હું મારો એક અનુભવ ગુજરાત વિધાનસભાના મંત્રી તરીકેનો જ કહેવા માંગુ છું. ધર્મ સ્વાતંત્ર્યનું વિધેયક લઈને આવ્યો હતો, ક્યુરિયોસિટીથી મેં વિધેયકની ચર્ચા એ વખતે વિધાનસભાના અધ્યક્ષ ડીએમ પટેલ હતા એમની સાથે કરી હતી. ક્યુરિયોસિટી, મને લાગતું હતું કે આ વિધેયક સંપૂર્ણ બન્યું છે, પરિપૂર્ણ બન્યું છે, છતાંય મને લાગ્યું કે ભાઈ એક ઐતિહાસિક વિધેય છે, સુપ્રીમ કોર્ટ સુધી આ કાયદો ચેલેન્જ થવાનો, પબ્લિકમાં પણ એના અનેક ચર્ચાઓ થવાની. તો મેં વિધાનસભાના એ વખતના સેક્રેટરી ડીએમ પટેલ સાહેબ જોડે ચર્ચા કરી. પટેલ સાહેબે કહ્યું કે સાહેબ આ વસ્તુને તમે બદલીને નિયમોમાં નાખી દો. મેં કહ્યું પણ નિયમો તો કોઈ સરકાર બદલી શકે,
કાયદો બદલવો હોય તો ધારાસભામાં આવવું પડે. એમને કે હું એટલા માટે જ કહું છું કે આ જે વાત છે એનો જનતામાંથી અનેક ગણો વિરોધ આવશે. એ વિરોધ તમારે સાંભળવો જોઈએ. વિરોધ સાંભળ્યા પછી તમારો વિચાર સાચો છે કે જનતાનો વિરોધ સાચો છે એનો નિર્ણય કરીને એને નિયમમાં રાખવું પડે, તો જ આ પરિવર્તનશીલ રહે ને તો જ તમારો કાયદો લાંબા સમય સુધી ચાલશે. અને આજે પણ ભારત સરકારના મંત્રી તરીકે મેં જેટલા પણ બિલ લઈને આવ્યો, મેં બિલ તો હું તો જાતે ખૂબ ધ્યાનથી વાંચું છું, પરંતુ એ વખતે ડીએમ પટેલની એ પેલી સલાહ હું હંમેશા યાદ રાખું છું કે કાયદામાં શું હોવું જોઈએ અને નિયમમાં શું હોવું જોઈએ. મિત્રો, આ એક એવી કલા છે જેના માધ્યમથી આપણે કાયદાને અને કાયદાના ઉદ્દેશ બંનેને સંપૂર્ણ બનાવી શકીએ. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટે આઈડિયલ શું, આદર્શ શું, એના પર અનેક લોકોએ ચર્ચા કરી છે, અનેક લોકોએ ઘણું બધું લખ્યું છે, મેં પણ એને ધ્યાનથી વાંચ્યું છે, પરંતુ હું આજે વિશ્વાસથી આ પવિત્ર ગૃહની અંદર કહી શકું કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટે આદર્શ જો કોઈ શોધો હોય તો સમગ્ર વિશ્વની અંદર ભારતના સંવિધાનનું નિર્માણ એ આઈડિયલ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ હતું, એટલી મોટી કસરત ક્યાંય નથી. ભારતના સંવિધાન સભાની અંદર 73 વધુ બેરિસ્ટર બેસતા હતા અને ભારતમાં એ વખતે જેટલી પાર્ટીઓ હતી એ બધી પાર્ટીઓના પ્રતિનિધિઓ કોઈપણ ચૂંટણી વગર, અને અંગ્રેજોના જેટલા પ્રોવિન્સ હતા એ પ્રોવિન્સ બધી પ્રોવિન્સના પ્રતિનિધિઓ કોઈ ચૂંટણી વગર બેસતા હતા અને સર્વાનુમતે ચર્ચા કરતા હતા. અને લગભગ એના ડ્રાફ્ટિંગ અને એનું એડિટિંગ ડૉક્ટર બી આર આંબેડકરના નેતૃત્વમાં થયું. આંબેડકરજીએ બહુ જ સમતાપૂર્વક બંધારણનું ડ્રાફ્ટિંગ કર્યું અને બી એન રાવ જેને એ આખો ડ્રાફ્ટ તૈયાર કર્યો. 13 ડિસેમ્બર 1946 થી માંડી 26 નવેમ્બર 1949 સુધી લગભગ 3 વર્ષ સુધી અનેકવિધ ચર્ચાઓ, અનેક ઉપસમિતિઓ, અનેક સમિતિઓ, ઉપસમિતિની પણ પેટા સમિતિઓ અને એના રિપોર્ટો અને એનું સંકલન કરવાનું કામ ખૂબ અઘરું હતું. પરંતુ તમને જાણીને આશ્ચર્ય લાગશે કે આ બધા આંકડાઓની વચ્ચે લગભગ જનતાની વચ્ચે જઈ 1600 ઇન્ટરેક્ટિવ સેશન થયા હતા. 1600 જનતાની વચ્ચે જઈને અલગ અલગ ધારાઓ માટે ચર્ચા કરવાનું કામ આપણા સંવિધાન નિર્માતાઓએ કરીને સંવિધાનને ફાઇનલ કરવાનું કામ કર્યું. અને લગભગ 101 દિવસ ખંડ દર ખંડ અને એ 101 દિવસમાં ખાલી 16 દિવસ મૌલિક અધિકારો પર ચર્ચા આપણી સંવિધાન સભાએ કરી હતી, જે કુલ ચર્ચાના 14% હતા. અત્યારે આપણને મૌલિક અધિકારો પર ઘણા બધા એનજીઓ ભાષણ આપે છે, એમને ખબર નથી કે મૌલિક અધિકારોની ચિંતા અમારા સંવિધાન નિર્માતાઓએ પોતાની ચર્ચાના 14% કરતાં વધુ સમય ફાળવીને કરી અને એના પછી આ સંવિધાન બન્યું છે. લગભગ 165 દિવસ ટોટલ ચર્ચા ચાલી. અનેકવિધ વિદ્વાનો, સરદાર પટેલ, કે એમ મુનશી, કાજુ, બાબા સાહેબ આંબેડકર, કે ટી શાહ, સિબનલાલ સક્સેના, દુર્ગાબાઈ, હંસાબેન મહેતા, જેમણે એક્ટિવ ભાગ લીધો, કોઈ ચર્ચા એવી ના હોય જેમાં એ લોકોએ ભાગ ના લીધો હોય, અને એને શેપ આપવાનું કામ કર્યું, જનભાવનાઓનો પ્રતિઘોષ કરવાનું કામ કર્યું અને લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગને પ્રેક્ટિકલ કરવાનું કામ કર્યું, જેનાથી અદાલતી હસ્તક્ષેપ બહુ ઓછો થાય. હું હવે જે બોલવા જઈ રહ્યો છું એનો થોડો વિવાદ થવાનો પણ મારે બોલવું જોઈએ. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની કલામાં સૌથી મહત્વપૂર્ણ ચીજ સ્પષ્ટતા છે. લેજિસ્લેટર
जेटली स्पष्टता साथे पोताना उद्देशों ने कायदा में परिवर्तित करे एटलो ग्रे एरिया ओछो थाय, ने जेटलो ग्रे एरिया ओछो थाय एटलू न्यायतंत्रनो हस्तक्षेप ओछो थई जाय। न्यायतंत्रनो हस्तक्षेप त्यां थाय ज्यां ग्रे एरिया होय, एनी स्पष्टता ना होय। એટલે લેજિસ્લેશન બનાવતી વખતે કાયદો સુસ્પષ્ટ બનાવવો જોઈએ। હું એક નાનકડું ઉદાહરણ ધારા 370 નું આપવા માંગુ છું। 370 ના ડ્રાફ્ટિંગ વખતે જેમને ડ્રાફ્ટ કર્યું છે એમને બહુ સ્પષ્ટ ટેમ્પરરી પ્રોવિઝન ઓફ કોન્સ્ટિટ્યુશન, આ એક શબ્દ ખૂબ મહત્વનો હતો। ટેમ્પરરી પ્રોવિઝન મતલબ એ પરમેનન્ટ પ્રોવિઝન નથી અને એને હટાવવા માટે સંવિધાન સુધારની જરૂર નથી। અને નીચે કહી દીધું કે રાષ્ટ્રપતિ સાહેબ ક્યારે પણ કોન્સ્ટિટ્યુશન ઓર્ડર કરી આ આખો 370ને હટાવી શકે, એને લોકસભા અને રાજ્યસભાએ સાદા બહુમતથી પારિત કરવાનું રહે। હવે જો એ વખતે 370 કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન કર્યું હોત તો 2/3 બહુમતીની જરૂર પડી હોત, પરંતુ લેજિસ્લેટર એકદમ સ્પષ્ટ હતા કે ધીસ ઇઝ ટેમ્પરરી પ્રોવિઝન, આ એક કામ ચલાવું ઉપબંધ છે, અને એના લીધે એને હટાવવાનો રસ્તો પણ એમને 370 મૂકેલો હતો। કાયદો બનાવતી વખતે સ્પષ્ટતા આપણા ઉદ્દેશોની એ ખૂબ જરૂરી હોતી હોય છે, અને જેટલી સ્પષ્ટતા હોય એટલા જ્યુડિશિયલ ઇન્ટરવેન્શન એની અંદર ઓછામાં ઓછા થતા હોય છે। મિત્રો, જ્યારે અહીંયા આપણે કાયદો બનાવવાની ચર્ચા કરીએ છીએ વખતે આપણે સૌ ધારાસભ્યો સંસદ સભ્યો છીએ, આપણી ભૂમિકા શું? ઘણીવાર હું જોતો હોઉં છું કે ધારાસભ્ય સંસદ સભ્ય એક પાર્ટીમાંથી એક ડ્રાફ્ટિંગ મળતું હોય, ડ્રાફ્ટિંગ લઈને શબ્દોમાં શણગાર એની અંદર પૂરી બિલ ઉપર ભાષણ કરતા જોવું ત્યારે ખરેખર દુઃખ થાય। બિલના ઉદ્દેશો આગળ છાપેલા હોય મંત્રીના નામથી, એ કેમ બિલ લાયા એ પણ છાપેલું હોય અને એના પરિણામો શું થશે એ પણ છાપે, ઘણીવાર તો એ પણ નથી વાંચ્યું। ધારાસભા, વિધાનસભા, વિધાન એટલે કાયદો અને કાયદો ઘડવાની સભા એટલે વિધાનસભા, આપણું મૂળ કામ જ કાયદો બનાવવાનું છે। પછી એ વાત ઠીક છે કે પ્રશ્નોત્તરી એ હોય, સ્પેશિયલ મેન્શન એ હોય, અલગ પ્રકારના સંકલ્પો લઈને આપણા એની પર ચર્ચા એ થાય, અવિશ્વાસની દરખાસ્ત આવે વિશ્વાસની, એ બધી જ જનતાની વાચા ભાવનાઓને વાચા આપવાની પ્રક્રિયા સમાહિત છે, પરંતુ મૂળ ઉદ્દેશ વિધાન રચવાનો છે, કાયદો રચવાનો છે, એટલા માટેનું નામ વિધાનસભા છે, એટલા માટેનું નામ ધારાસભા। આપણો મૂળ ઉદ્દેશ જે છે એને પ્રતિ આપણી જાગૃતતા ક્યારેય ખતમ ના થવી જોઈએ। હું તો બધા જ ધારાસભ્ય સંસદ સભ્યોને રિક્વેસ્ટ કરું છું કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની જે વિંગ છે એ વિંગ સાથે તમારો સતત સંપર્ક દરેક બિલની ચર્ચા વખતે હોવો જોઈએ, અને એટલા માટે જ નરેન્દ્રભાઈએ 2019 લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની ટ્રેનિંગ સ્કૂલ આપણા સંસદ ભવનની અંદર ચાલુ કરી છે। અને મારો શંકરભાઈને પણ આગ્રહ છે કમસે કમ ગુજરાતની લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની ટીમ ત્યાં આગળ પૂરો સમય ટ્રેનિંગ લે, એક ડિપ્લોમા કોર્સ છે એને પણ પૂરો કરે, કારણ કે આ સુચારુ રૂપે જેમ ભૂપેન્દ્રભાઈ કહ્યું કાયદાનું રાજ એટલે શું, કાયદાથી ચાલતું રાજ અને કાયદો ઘડવાની પ્રક્રિયા જે છે એ સુચારુ રૂપે ચાલવી જોઈએ। એક જાગૃત રાજનેતા કાયદાની અંદર પોતાના દખલથી ખૂબ મોટા પરિવર્તન, એના સેંકડો ઉદાહરણ આપણી લોકશાહીની અંદર છે। પુરુષોત્તમ ગણેશ માવલંકર એક એવા નેતા હતા જેમણે 16 કાયદાની અંદર વિપક્ષમાં હોવા છતાં સુધારા મૂક્યા હતા અને 16 સુધારા સત્તાધારી પક્ષે સ્વીકારવા પડ્યા હતા, કારણ કે અભ્યાસ કરી એના મૂળ ઉદ્દેશો સાથે સુસંગત સુધારાઓ મૂક્યા હતા। આપણે પણ ધારાસભ્ય તરીકે
કાયદાની લખવાની ભાષા પણ સમજવી જોઈએ અને કાયદાને પણ સમજવો જોઈએ. અને કાયદો લખવાવાળા જે લોકો છે, ડ્રાફ્ટિંગ કરવાવાળા લોકો છે, એમનું કામ કેબિનેટના ઉદ્દેશોને કાનૂની જામો પહેરાવવાનું છે, કાનૂની કપડાં પહેરાવવાનું છે. એ ડ્રાફ્ટિંગ વખતે ખૂબ સાવધાની રાખવી જોઈએ કે આપણે ઉદ્દેશથી ક્યાંય ભટકતા નથી ને, આપણે ઉદ્દેશને ક્યાંય કન્ફ્યુઝ અથવા તો ડાયલ્યુટ નથી કરતા ને. અને એની સ્પષ્ટ સમજ ના હોય તો જે મંત્રીશ્રીનું વિધેયક હોય મંત્રીશ્રી સાથે ચર્ચા કરવી પડે કે આનો મૂળ ઉદ્દેશ શું છે. ખરાબ રીતે લખેલો કાયદો ખૂબ જટિલતા ઉત્પન્ન કરતો હોય છે અને કોર્ટના અનેક કેસોનું સૃજન કરતો હોય છે. અને સુસ્પષ્ટ રીતે લખેલો કાયદો કાયદેના ઉદ્દેશોને સર કરતો હોય છે. એની ક્ષમતા, એની કુશળતા અને એની વિશેષજ્ઞતા એ ટ્રેનિંગથી જ આવી શકતી હોય છે. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ જે લોકોએ કરવાનું હોય એની અંદર દાર્શનિકની જેમ ચિંતન કરવાની ક્ષમતા હોવી જોઈએ, ઐતિહાસિક તથ્યોનો અભ્યાસ પણ હોવો જોઈએ અને ભાષા વિજ્ઞાનની ઊંડી સમજ પણ હોવી જોઈએ. અનેક વિવિધ જજમેન્ટોથી લેજિસ્લેટિવ શબ્દોના, લેજિસ્લેટિવ વર્ડની વ્યાખ્યાઓ સુપ્રીમ કોર્ટે કરી છે, એને સમજ્યા વગર એમનો આપણે ઉપયોગ કરીએ તો બનતાની સાથે જ આપણે કાયદાને એક પ્રકારથી એના ઉદ્દેશોથી ભટકાવવાનું કામ કરીએ. અને કાયદો, ભાષા એમાં મહત્વની નથી, એના ઉદ્દેશો મહત્વના છે. અને વિધાનસભાઓના કાયદા રાજ્યની ભાષાઓને અનુકૂળ પણ હોવા જોઈએ. કાયદો કોર્ટ, કાયદાની અદાલતમાં પણ ટકવો જોઈએ અને લોકોને સમજમાં પણ આવવો જોઈએ. કાયદો, કાયદાને તોડવાવાળાને રોકવો પણ જોઈએ અને કાયદાનો અમલ કરવાવાળાને રક્ષણ પણ આપવું પડે. એ પ્રકારે એનું ડ્રાફ્ટિંગ કરવું એ આપણો મોટિવ હોવો જોઈએ, ઉદ્દેશ હોવો જોઈએ. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની ભાષા સરળ, સુસંગત અને તાર્કિક હોવી જોઈએ. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ વખતે મંત્રી મહોદયે પણ એના વિશેષજ્ઞો, નીતિ નિર્માતાઓ અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સ અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવી જોઈએ, કારણ કે આ ત્રણેયનો સમન્વય થયા વગર કોઈ કાયદો સફળ ના થઈ શકે. અને એની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિકોણને પણ કાયદો બનાવતી વખતે જ ડ્રાફ્ટ કરો. હવે તમને વિચાર આવશે કે અમિતભાઈ ક્યાં લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું છે, આવડું મોટું ભાષણ કરે છે. પણ હું તમને કહેવા માગુ છું, હમણાં 3 ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના કાયદા આપણે લઈને આવ્યા. આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ઇન્ડિયન એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ. મિત્રો, આ ત્રણ કાયદા 160 થી 150 વર્ષની પહેલા રચાયેલા હતા અને આપણી લગભગ 6 પેઢી એના આધારે જ ચાલી. એ કાયદાની અંદર નરેન્દ્રભાઈએ એક આહ્વાન આપ્યું કે અંગ્રેજોએ બનાવેલા કાયદાઓને હવે રાખવાની જગ્યાએ ભારતીય દ્રષ્ટિકોણથી કાયદા બનાવવા, અને ભારત સરકારના ગૃહ વિભાગે એ ચેલેન્જ ઉઠાવી. 2019માં ઓગસ્ટની 20મી તારીખે કાયદા બનાવવાનું ચાલુ કર્યું હતું અને 1 જુલાઈ 2024માં એ કામ સંસદમાં પારિત કરીને પૂરું કર્યું. 19 થી 24 સુધીમાં સતત ચર્ચાઓથી લગભગ 3600થી વધારે સુઝાવો આવ્યા. 18 રાજ્ય, સંઘ શાસિત 6 પ્રદેશ, સુપ્રીમ કોર્ટના 19 જજો, 16 હાઈકોર્ટના જજો, 5 જ્યુડિશિયલ એકેડેમી, 22 લો યુનિવર્સિટી અને 42 સંસદ સભ્યોએ
એની અંદર સુજાવો આપ્યા. અને મેં પોતે કર્યું હોય એવી 160થી વધારે મિટિંગો અને લગભગ 450 કલાકનું હિયરિંગ કર્યા પછી આ કાયદો કર્યો. અને એ વખતે જે મને અનુભૂતિ થઈ કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ કેવું હોવું જોઈએ, એ હું તમારા બધાની સામે કહું છું. એટલે એવું ના વિચારતા કે હું આઈને ખાલી તમને ભાષણ આપું છું. મેં એનો પ્રત્યક્ષ અનુભવ કર્યો છે. મને ખબર છે કે જો આ પ્રક્રિયા ઉતાવળે થઈ હોત તો પણ બિલ તો પાસ થઈ ગયું હોત, કારણ કે બહુમતી હતી, ઓફિસરોએ ડ્રાફ્ટ પણ કરી દીધું હોત, પણ એમાં દંડની જગ્યાએ ન્યાય ના આવ્યો હોત, એની અંદર એનો મૂળ આત્મા જ ના હોત. એક બહુ જ વિદ્વાન વ્યક્તિ સાથે મેં ડિસેમ્બર 2019માં શરૂઆત કરી હતી કે આમાં કાયદાનું મૂળ આત્મા શું હોવું જોઈએ. તો એને કહ્યું હતું કે અંગ્રેજોએ આ કાયદો પોતાનું રાજ બતાવવા માટે કર્યો હતો, પોતાનું રાજ્ય બચાવવા માટે અને પોતાનું રાજ્ય ચલાવવા માટે કર્યો હતો. હવે આ કાયદો આપણા નાગરિકને ખરાબ લોકોથી બચાવવા માટે કરવો જોઈએ. એનો મૂળ ઉદ્દેશ, અંગ્રેજોનો ઉદ્દેશ દંડ આપવાનો હતો, આપણો ઉદ્દેશ નાગરિકને ન્યાય આપવાનો. અને સજ્જને આપેલી સલાહને મારા વિભાગે ખૂબ મનપૂર્વક સ્વીકારી ત્રણેય કાયદાઓની અંદર આમૂલચૂર પરિવર્તન લાવવાનો પ્રયાસ કર્યો છે. હું વિશ્વાસ સાથે તમને સૌને કહેવા માગું છું, મીડિયાની હાજરીમાં કહેવા માગું છું કે 3-4 વર્ષ પછી આનો સંપૂર્ણ અમલ જ્યારે થઈ જશે પછી દેશના કોઈપણ પોલીસ સ્ટેશનમાં થયેલી ફરિયાદ સુપ્રીમ કોર્ટ સુધી 3 વર્ષની અંદર દરેક નાગરિકને ન્યાય મળી જાય એ પ્રકારની વ્યવસ્થા. એના સંપૂર્ણ અમલ પછી ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ દુનિયાની સૌથી આધુનિક ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ હશે. અને આવનારા દિવસોમાં આ રિફોર્મને વિશ્વનો સૌથી મોટા રિફોર્મ તરીકે માનવામાં આવશે. કરોડો લોકોના રોજ થતી હજારો લાખો એફઆઈઆરના ન્યાય જ ના મળે તો ન્યાય પ્રત્યે શ્રદ્ધા કઈ રીતે રહે. અને આ પરિવર્તન એ કાયદાના માધ્યમથી જ આવે. એટલે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ ઘટના છે મિત્રો. અને આજે ન્યાયપાલિકા, કાર્યપાલિકા અને વિધાયિકા એ ત્રણેય વચ્ચે જે ભેદરેખા લુપ્ત થતી જાય છે એનું મૂળ કારણ વિધેયકોનું, કાયદાઓનું ખરાબ ડ્રાફ્ટિંગ છે. આપણું સંવિધાન બહુ સ્પષ્ટ છે કે સરકાર અને કેબિનેટે નીતિ બનાવવાની, નીતિના અનુસાર ગૃહોએ, રાજ્યસભા હોય, લોકસભા હોય કે પછી રાજ્યોના વિધાનગૃહ હોય, એને કાયદા પારિત કરવાના, કાયદાની વ્યાખ્યા કોર્ટે કરવાની અને કાયદાનો અમલ અને નીતિઓનો અમલ કાર્યપાલિકા અધિકારીઓએ કરવાનો. પરંતુ આપણને આ બધી ભેળસેળ જે દેખાય છે એ ભેળસેળ ખરાબ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગના કારણે.